નમસ્કાર, ખબર ગુજરાતમાં હું મિલી આપનું સ્વાગત કરું છું. નજર કરીએ આજના સમાચારો પર. અમદાવાદના એસજીબીપી છારોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના બે દિવસના ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી 2019ની લોકસભા ચૂંટણીમાં ગુજરાતની 26 સીટ ઉપર બીજેપીનું પ્રભુત્વ કેવી રીતે જળવાઈ રહે તે વિશે રણનીતિ ઘડવામાં આવશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ બીજા દિવસે સમાપન સમારોહમાં ઉપસ્થિત રહ્યા. અમદાવાદમાં એસજીબીપી છારોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા બે દિવસના ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી 2019ની લોકસભા ચૂંટણીમાં ગુજરાતની 26 સીટો પર બીજેપીનું પ્રભુત્વ કેવી રીતે જળવાઈ રહે તે વિશે રણનીતિ ઘડવામાં આવશે. આ શિબિરમાં પ્રથમ દિવસે મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સિવાય બીજેપીના 35 જેટલા રાજકીય નેતાઓ હાજર રહ્યા હતા, તો બીજા દિવસે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ચિંતન શિબિરમાં હાજર રહેતા 24 તારીખે મોદીએ રાત્રે અમદાવાદ આવી પહોંચ્યા હતા અને તેમનું મંદિરના સાધુ સંતો દ્વારા મુખ્યમંત્રી વિજય રૂપાણી તથા પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આગામી 2019ની ચૂંટણીમાં જે મહત્વના 10 મુદ્દાઓ છે તેના પર વિશેષ ચર્ચા પણ કરવામાં આવી હતી અને અમિત શાહની અધ્યક્ષતામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દેશમાં 4 વર્ષ સરળતાપૂર્વક પૂર્ણ થતા બદલ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા અને હાલમાં ખેડૂતો માટે જે સકાય યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેના દ્વારા ખેડૂતો પાક સિવાય વીજળી પણ ઉત્પન્ન કરી શકશે તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ સિવાય 25 જૂનને કટોકટી દિવસ તરીકે મનાવી કોંગ્રેસ દ્વારા જે સન્મુખ્યાહી કરવામાં આવી હતી તે માટે લોકશાહી પ્રેમી લોકો આ દિવસને ભવિષ્યના તાળા મારવાની કોશિશ ન કરે તે માટે આ દિવસની યાદ કરવામાં આવ્યો હતો અને લોકશાહીને મજબૂત કેવી રીતે બનાવાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સિવાય મુખ્યમંત્રી વિજય રૂપાણી આવતીકાલે જે ઇઝરાયલ પ્રવાસ પર જવાના છે તે અંગે જણાવવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે ઇઝરાયલ પ્રવાસના કુલ 4 બાબતો પર ધ્યાન આપવામાં આવશે, જેમાં સૌથી પ્રથમ ખેતીની સમસ્યા કે જે કેવી રીતે સમૃદ્ધ બનાવી શકાય, પાણીની સમસ્યા, સિક્યોરિટીની સમસ્યા વધુ સારી કરવા માટેની મીટિંગ થશે તથા ઇઝરાયલ દ્વારા યુવામાં આઈ ક્રિએટ કરવામાં આવશે તેને ગુજરાતમાં પણ લાવી શકાય તે માટે મીટિંગ થશે. વધુમાં જણાવ્યું હતું કે વરસાદની શરૂઆત ભારે અને તંત્ર વરસાદને લઈને બધી જ સમસ્યા માટે સજાગ છે. ઇઝરાયલ સાથે આપણું કામ ખેતીમાં ચાલી રહ્યું છે, એને ખૂબ આગળ વધારવા ત્યાં મીટિંગો રાખવામાં આવી છે. જરૂર પડશે ત્યાં સ્થળ મુલાકાત પણ થશે અને ખેતી એક વિષય રહેશે. બીજો વિષય છે પાણીની સમસ્યા. ઇઝરાયલ જે રીતે ડિસેલિનેશન કરી રહ્યું છે, ખારા પાણીને મીઠા કરીને દરિયાના પાણીને એ ઉપયોગ કરી રહ્યું છે, એ સંદર્ભમાં પણ અલગ અલગ મીટિંગો રહેશે. ત્રીજું, ઇઝરાયલ સુરક્ષા માટે સિક્યુરિટી અને આપણા પોલીસ અધિકારી પણ મારી સાથે છે, એમની પણ મીટિંગો થશે અને ગુજરાતમાં આપણે વધુ સારી સિક્યુરિટી પ્રજાને કેવી રીતે આપી શકીએ એ અંગે પણ મહત્વની બેઠક રહેશે. અને ચોથી વાત છે ઇનોવેશન. આજે સમગ્ર દુનિયામાં ઇઝરાયલ સ્ટાર્ટઅપમાં સૌથી આગળ છે અને ગુજરાતમાં ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર બેન્ઝામિન અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ બંને સંયુક્ત ઉદ્ઘાટન આઈ ક્રિએટ એક આખી સંસ્થાનું આપણે નિર્માણ કર્યું છે, એનો વ્યાપ વધે અને આપણા યુવાનો એ આઈ ક્રિએટ મારફત સ્ટાર્ટઅપમાં આગળ વધીને વધુ યુવાનોને નોકરીઓ આપતા થાય એટલા માટે પણ બેઠકો રાખી છે. કેમેરામેન અરુણ સિંહ સાથે શિવમ મેવાડા, એનએસ ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. તો વાત કરીએ બનાસકાંઠાના ધાનેરામાં એક યુવકે ફેસબુક પર બ્રાહ્મણ સમાજના ઇષ્ટ દેવ પરશુરામના ફોટા સાથે બ્રાહ્મણ સમાજના ભગાવો અને ફોટાને અંદર એડિટ કરીને પોસ્ટ કરી બ્રાહ્મણ સમાજની લાગણીઓ દુભાવી છે, ત્યારે થરાદ બ્રાહ્મણ સમાજ દ્વારા થરાદ પોલીસ મથકે લેખિત ફરિયાદ કરવામાં આવી છે.
ધાનેરા તાલુકાના નટવર પારગી નામના શખ્સ દ્વારા બ્રાહ્મણ સમાજના ગુરુ પરશુરામ ભગવાનના અભદ્ર ફોટાની સોશિયલ મીડિયામાં ફેસબુક પેજ પર પોસ્ટ કરી બ્રાહ્મણ ભગાવો અને દેશને બચાવો દ્વારા બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ અને ભગવાન પરશુરામની પ્રતિમાને કલંકિત કરે તેવી ખબર પોસ્ટ કરી ફેસબુક ઉપર રંગીલું મારું ગુજરાત પેજ ઉપર અપલોડ કરી હતી. ત્યારે આવા કૃત્ય કરનારની દેશભરમાં બ્રાહ્મણ સમાજની લાગણીઓ દુભાવી છે અને સમસ્ત બ્રાહ્મણ સમાજે આ ઘટનાને વખોડી કાઢી છે. ત્યારે થરાદ સમસ્ત બ્રાહ્મણ સમાજના બોડી સંખ્યામાં યુવાઓ એક થઈને અભદ્ર પોસ્ટ કરનાર નટવર પારગીની ધરપકડ કરતા તેમજ તેની પાસે કાયદેસરની કાર્યવાહી કરવા માટે થરાદ પોલીસ મથકે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આજે અમે થરાદ પોલીસ સ્ટેશને સમસ્ત બ્રહ્મ સમાજ, તમામ મિત્રો, આગેવાનો અને હરેક સમાજના મિત્રો સાથે જોડી અને એક પોલીસ ફરિયાદ આપેલ છે. પોલીસ ફરિયાદ એના અનુસંધાને આપી છે કે જે આજે પારગી નામનો એક ધાનેરાનો વ્યક્તિ છે, એણે જે સોશિયલ મીડિયામાં ફેસબુક ઉપર જે બ્રહ્મ સમાજ વિરુદ્ધ ટિપ્પણીઓ કરી છે અને પરશુરામ ભગવાનના ફોટા વિશેની જે એણે અમારી લાગણીઓ દુભાવી છે એ બદલ અમે આજે થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે. અને અગર આની કાર્યવાહી નહીં થાય તો અમે આવતા સમયમાં ઉગ્ર આંદોલન કરીશું અને આનો ન્યાય માંગીશું. જય પરશુરામ, જય માધવ. યશપાલ સિંહ વાઘેલા, NS ગુજરાત ન્યૂઝ, થરાદ. અરવલ્લી જિલ્લાના બાબરામાં શહેર ભાજપ દ્વારા બલિદાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે શ્યામા પ્રસાદજીના ફોટાને ફૂલહાર કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને આ પ્રસંગે બાબરામાં ગાયત્રી મંદિર ખાતે શહેર અને ભાજપ દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની પાવન પુણ્યતિથિને પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો. અમરેલી જિલ્લાના બાબરામાં શહેર ભાજપ દ્વારા બલિદાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે શ્યામ પ્રસાદજીના ફોટાને ફૂલહાર કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ત્યારે અહીં શહેર ભાજપ પ્રમુખ લલિતભાઈ આંબાલિયા, માજી ધારાસભ્ય વાલજીભાઈ ખોખરિયા સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ પ્રમુખજીના ફોટાને ભાત વંદના અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી ત્યારે બાબરા શહેર ભાજપ દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના કાર્યની યાદ કરવામાં આવ્યા હતા. આજે શહેર બાબરા પરિવાર દ્વારા આજે ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી ના અનુસંધાન નિર્માણ તિથિને અનુસંધાને શહેર ભાજપ પરિવાર દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તમામ મારા મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહી અને તમામ આગેવાનો સાથે પુષ્પ અર્પણ કરી અને તમામ એને ભાવવંદના કરી આજે એના જે એના પાર્ટી દ્વારા જે એને બલિદાન આપ્યા એના અગાઉના જે કાર્યક્રમો કરેલા હતા એને યાદ કરી બરોબર અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પંકજ ઇન્દ્રોડિયા સાથે અશોક મણવર, NS ગુજરાત ન્યૂઝ, અમરેલી. અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે નેશનલ હાઈવે 6 પર 6 લાઇનના કામકાજ અર્થે 50 વર્ષથી ધંધા રોજગાર ચાલતા પરંતુ 30થી વધુ વેપારીઓની મિલકતો કોઈ નોટિસ કે વળતર વગર જ તોડી નાખવાનો હોબાળો મચાવ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા શામળાજી પાસેની પસાર થતા દિલ્હી હાઈવે નંબર 6 પર 6 માર્ગીય રોડનું કામકાજ શરૂ કરવામાં ભાગરૂપે પ્રથમ સર્વિસ રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેના નિયમ મુજબ કોઈપણ હાઈવે રોડ પહોળો કરવાની કામગીરી કરવાની હોય ત્યારે રોડના મધ્ય બિંદુથી બંને તરફ એક સરખું કટિંગ કરવામાં આવતું હોય છે અને તે બાબતે રોડની બંને તરફ આવતા રહેઠાણ અને વેપાર ધંધાઓ ચાલતા માલિકોને નોટિસ આપી વળતર પણ ચૂકવવું પડે છે. ત્યારે આજરોજ શામળાજી આશ્રમ 4 રસ્તા પાસે હાઈવે ઓથોરિટી દ્વારા બધા જ નિયમોને મૂકી કોઈપણ જાતની જાણ કે વળતર આપ્યા વગર જ ગરીબોની મિલકતો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે જેના કારણે અનેક પરિવારોને માથે જાણે આભ તૂટી પડ્યું હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. વર્ષોથી પોતાના પરિવાર સાથે ધંધો કરી રોજગારી મેળવતા પરિવારો આજે ચોમાસાના સમયે રોડ પર આવી ગયા છે ત્યારે આવા અસરગ્રસ્ત પરિવારોને હોબાળો મચાવી તંત્ર પાસે ન્યાયની ભીખ માંગી છે.
અને જો ન્યાય નહીં આપે તો આગામી સમયમાં આંદોલન કરવાની અને સમય આવે ત્યારે આત્મવિલોપન પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મેં 2011 સે યહાં ધંધા કર રહા હું. અભી મેરે લોગો કા કમ સે કમ 20-25 હજાર રૂપિયા યહાં કા દેણા હૈ. રોડ વાળે અચાનક આયે બિના પૂછે તાજે 10 દિન મેં બંધ કરના, 5 દિન બંધ કરના, પૂછી નહીં, એક દિન મેં બંધ કરા દી ફટાફટ. અભી મેરા સામાન વાળે કો સારા પૈસા દેણા યા કિરાય ભાડા દેણા ખર્ચા દેણા મેરે ઘર પે. અભી કમ સે કમ 2 લાખ રૂપિયા ખર્ચા હોય, મેરે ઘરવાળી બીમાર પડી, ઉસકા ઓપરેશન હુઆ, ઉસકા ખર્ચા દેણા. અબ મેરે કો યહાં સે ઘર જાણે કે નહીં સોચ રહી, મેં કિધર જાઉં, યહાં દેશ છોડ કે નિકલું તો મેરે બાલ બચ્ચે પીછે ક્યા કરેંગે, ઉનકે પૂરી કર્જા મેરે પે કમ સે કમ 5 લાખ કા કર્જા. ઓર યહાં મેને ઉધાર લા લા કે યહાં ચલાઈ, ભાઈ યહાં ઇકઠા કરકે સબકા પૈસા દૂંગા. તો ઉનકા પૈસા કહાં સે દૂં, ઇનકા ભાડા કહાં સે દૂં, ઓર મેરે ખાણે કા ભી અભી ઠિકાણા નહીં હૈ, કિસકે ભરોસે બેઠા હું. યહાં જાઉં તો મેરા સહુકાર ઘટે, પૈસા કહાં સે દૂં મેં. યહાં માંગણે વાળે મેરે ફોન કરે, મેં બોલા જૈસે થોડા બચે મેં ધંધા કરકે પૈસા દૂંગા, મેરી બાત રખૂંગા, સહુકાર રખૂંગા, મગર અબ ક્યા હોય ક્યા નહીં, આગે ઉપર વાળી જાણે ઓર એ રોડ વાળી જાણે. ભગવાન ઇનકો સહી રાસ્તા દે, રોડ દોનો સાઈડ નિકલને વાળા સોચ કે મેં બેઠા હું, યહાં દોનો સાઈડ પુલ નિકલેગા, ઇધર પુલ નહીં નિકલેગા, તો મેં ભી યહાં બેઠા હું. બાકી 1 મહિને પહેલે બોલતે મેરા બંદોબસ્ત મેં કર લેતા, મેરા સહુકાર રખતા, અબ સહુકાર રખું તો કેસા રખું મેં, લોકો પૈસા દઉં તો કહાં સે દઉં મેં. આ સમગ્ર બાબતે નેશનલ હાઈવે ઓથોરિટીના સુપરવાઇઝરને પૂછતા તેઓએ જણાવ્યું છે કે અમુક કંપનીએ આપેલ નકશા મુજબ હાલ કોઈની પણ મિલકતને નુકસાન ના થાય તે રીતે હાલ સર્વિસ રોડ ખુલ્લો કરવાની કામગીરી શરૂ કરેલ છે અને આ બાબતે તમામ મિલકત ધારકોને ગ્રામ પંચાયતમાં નોટિસ મોકલી જણાવ કરવામાં આવી છે, તેમ કહી પોતાનો ખુલ્લો બચાવ કરવામાં આવી રહ્યો છે. इसमें साहब नेशनल हाईवे 8 का जो काम चल रहा है, इसमें लेफ्ट साइड में जो ब्रिज का काम दिया है सेंट्रल लाइन से, तो लेफ्ट साइड में वन साइड का दिया है, तो लेफ्ट साइड में पूरा ब्रिज बनेगा, उसके बाद ब्रिज के बाजू में 7 मीटर का सर्विस रोड भी बनेगा. गांव वाले का नोटिस जो जमीन जिसका एक्वायर हुआ है पहले से 30 मीटर में हुआ, किसका 25 मीटर हुआ, 30 मीटर से ज़्यादा भी हुआ, उसमें भी जिसको अभी नया लिया है उसको वापस मिलेगा, लेकिन अभी मिला नहीं है उसको भी वापस. कलेक्टर कचे से जो आया है वो पंचायत में भी आया होगा, तो पंचायत द्वारा भी पंचायत भी कंफर्म करेगा उधर से मिलेगा. तो महेंद्र प्रसाद, एनएस गुजरात न्यूज, अरवली. तो बुलेटिन में हाल समय था एक ब्रेक नो लाइक एक ब्रेक. જૈનાચાર્ય પરમ પૂજ્ય ભુવન ભાનુ જયકોષ ધર્મજી જગવલ્લભ સુરેશ્વરજી મહારાજના કૃપા પાત્ર પરમ પૂજ્ય શ્રી વિજય દર્શન વલ્લભ સુરેશ્વરજી મહારાજને વિશ્વ શાંતિ, રાષ્ટ્ર શાંતિ અને ધર્મોન્નતિના શુભ સંકલ્પ સાથે અત્યંત પ્રભાવશાળી એવા સૂર્ય મંત્ર પંચપ્રસ્થાન અંતર્ગત બીજા વિભાગમાં સર્વશક્તિ પ્રદાચક એવા ત્રિભુવન સ્વામીના માતાજીની 13 દિવસની આરાધના અને મહાલક્ષ્મી માતાજીની 25 દિવસની આરાધના યુગ પ્રધાન આચાર્ય સંપરમ પૂજ્ય ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબ પ્રેરણાથી સ્થાપિત તપોવન સંસ્કાર પીઠ મુકામે તપ, જપ, મૌન અને સંપૂર્ણ એકાંતવાસ સાથે ચાલી રહી છે. અખંડ 38 દિવસની આરાધનાના અંતિમ દિવસે 30 જૂન 2018ના રોજ સવારે 7 થી 10 કલાક સુધી જૈન બંધુઓ માટે શ્રી મહાલક્ષ્મી માતાજીના હવન પૂજનનું વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે અને 1 જુલાઈએ સવારે 5 થી 8 કલાક સુધી આરાધનાની પૂર્ણાહુતિ તથા આચાર્યના પારણાનો ભવ્ય અવસર અનેકવિધ રૂપે આયોજિત કરવામાં આવ્યું છે. તો આપ સૌને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. ક્યા આપ અપને રોજમર્રા ખર્ચો સે કમાઈ કરના ચાહતે હૈ? મોબાઈલ યા ડીટીએચ રિચાર્જ, બિલ પેમેન્ટ યા આપકા મનચાહા કામ, શોપિંગ, ટ્રેવલિંગ યા મની ટ્રાન્સફર? જી હાં, આપ ભી અપના ડિજિટલ બિઝનેસ શરૂ કર સકતે હૈ. બનિયે હમારે ડિજિટલ પાર્ટનર ઓર હમારી ઓનલાઈન ટ્રેનિંગ કે માધ્યમ સે અપને ઓનલાઈન સમય કા સદુપયોગ કરકે લાખો કમાના શરૂ કરેં, અપને ઓર અપને પરિવાર કે સપનો કો પૂરા કરેં. અધિક જાણકારી કે લિયે લોગિન કરેં directbazaar.co.in પર ઓર એક સફળ બિઝનેસ કી શરૂઆત કરેં. અધિક જાણકારી કે લિયે લોગિન કરેં directbazaar.co.in પર ઓર એક સફળ બિઝનેસ કી શરૂઆત કરેં. વરસાદ ગરમી કે હોય પછી ઠંડી, બારે માસ સાથા પે ગોકુલ ગરગંટી. ગુણવત્તામાં શ્રેષ્ઠ ગરગરમાં છે સૌથી બેસ્ટ. મેળવો સ્વચ્છ અને પૌષ્ટિક લોટ, નહીં રહે બીજી કોઈ ખોટ. ઉપયોગમાં સરળ અને સફાઈ થાય ચુટકીમાં. ગરગરની ગૃહિણીની એક જ પસંદ, ગોકુલ ગરગંટી. મહાશક્તિ એસ્ટેટ,
विभाग बे एलबी शास्त्री रोड बापूनगर अहमदाबाद। मोबाइल नंबर 9824167879। मोबाइल नंबर 8347596338। રાશિઓનું જીવનમાં શું છે મહત્વ? ગ્રહોની દશા જીવન પર શું કરે છે અસર? બદલાતા ગ્રહોની અસર પર કરીએ એક નજર। હું છું શાસ્ત્રી તુષારભાઈ જોશી, જોડાયેલા રહો એનએસ ગુજરાત ન્યૂઝ સાથે। આપની રાશિ, આપનું ભવિષ્ય। સૌપ્રથમ આપ સૌને એનએસ ગુજરાત ન્યૂઝના ઓનર શ્રી શિવકુમાર શર્મા તરફથી રથયાત્રાની હાર્દિક શુભકામનાઓ। પૂર્વ વિસ્તારમાં સૌપ્રથમવાર ઇસ્કોન મંદિર કટવાડા દ્વારા આયોજિત રથયાત્રામાં જોડાવા આપ સૌને જાહેર આમંત્રણ છે। અષાઢી બીજ 14 જુલાઈ 2018 સવારે 7 કલાકે નિકોલ નરોડા બાપુનગર વિસ્તારમાં ભાવિક ભક્તોની સેવા સ્વીકારવા આવી રહ્યા છે રથારૂઢ ભગવાન શ્રી જગન્નાથજી। આવો ખેંચો જગન્નાથજીનો રથ, સુગમ થશે તમારો જીવનનો પથ। રથયાત્રા મહોત્સવ 2018 ઋષિકેશ રામાણી ગાર્ડનથી શરૂ થઈને સુકન ચારસ્તા, ખોડિયાર મંદિર નિકોલ, શ્યામશિખર ચારસ્તા, બાપુનગર, હીરાવાડી, વિજય પાર્ક બિયાટી, બાપા સીતારામ ચોક, મનોહર વિલા ચારસ્તા, ઉમા હોસ્પિટલ, હરિદર્શન ચારસ્તા થઈ ગોકુલ ડુપ્લેક્સ સમાપન થશે। આજે જ સંપર્ક કરો હલગર બલદેવદાસ 99-98-33-76-36, નરેશભાઈ ગાડિયા 70-16-55-43-56, ટ્રસ્ટી સૌરાષ્ટ્ર પટેલ સમાજ નિકોલ નરોડા। વેલકમ બેક બુલેટિનમાં આગળ વાત કરીએ તો બાબરામાં બ્રહ્મ સમાજની કિશોરીને અપહરણકારો પાસેથી છોડાવનાર જાગૃત ખેડૂતનો સન્માન બ્રાહ્મણ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે બાબરામાં થોડા દિવસો પહેલા બ્રાહ્મણ સમાજની દીકરીની 2 ઈસમો અપહરણ કરીને લઈ જઈ રહ્યા હતા, ત્યારે એક જાગૃત ખેડૂત દ્વારા તે દીકરીનો બચાવ કરવામાં આવ્યો હતો, પરંતુ હજુ પણ અપહરણકારો કિશોરીને શહેરથી દૂર લઈને જાય તે પહેલા જ જાગૃત ખેડૂતે લાલુભાઈ યાદવ નામના ખેડૂતે તે અપહરણકારો પાસેથી દીકરીનો બચાવ કર્યો હતો। બ્રાહ્મણ સમાજની કિશોરીને અપહરણકારો પાસેથી છોડાવનાર જાગૃત ખેડૂતનું સન્માન બ્રાહ્મણ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે તેઓ દીકરીને મૂકીને નાસી છૂટ્યા હતા। ત્યારબાદ આ ખેડૂતે કિશોરીને પોતાના ઘરે સુરક્ષિત પહોંચાડ્યા હતા અને જાગૃત ખેડૂત લાલુભાઈ પાંભર દ્વારા માનવતાનું ઉત્તમ કાર્ય કરવા બદલ બાબરા સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા ગૌરવની લાગણી વ્યક્ત કરી અને તેઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું। અહીં શહેરમાં ગાયત્રી મંદિર ખાતે સમસ્ત બ્રાહ્મણ સમાજના આગેવાનો દ્વારા શૌર્ય સન્માન પત્ર આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું। બાબરા સમસ્ત બ્રાહ્મણ સમાજના અગ્રણી અરુણભાઈ શુક્લા, રાજુભાઈ તૈરૈયા, ઉદયભાઈ ત્રિવેદી, નરુભાઈ ત્રિવેદી, પ્રવીણભાઈ ત્રિવેદી સહિત મોટી સંખ્યામાં સમસ્ત બ્રાહ્મણ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા। પંકજ ઇન્દ્રોડિયા સાથે અશોક મણવર, એનએસ ગુજરાત ન્યૂઝ, અમરેલી। તો વાત કરીએ અરવલ્લી જિલ્લાની, તો અરવલ્લીના મેઘરાજ તાલુકાના રમાડ ગામે સરકારની સહાય વગર સ્વયં શ્રમદાન કરી પાત્રક નદીમાં ચાલતો ચેક ડેમનું કામ સિંચાઈ વિભાગે બંધ કરવાનો પત્ર પાઠવ્યો છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષની લાગણી વ્યાપી ગઈ છે। મેઘરજ તાલુકાના અંતરિયાળા એવા રમાડ તેમજ આસપાસના ગામડાઓમાં વર્ષોથી ઉનાળાના સમય જળસ્ત્રોતના જળવાઈ રહે પાણીના ભારે સમસ્યા સર્જાતી હોય છે, ત્યારે સ્થાનિકોએ સરકારી તંત્રના અનેક વખત રજૂઆતો કરી છતાં સરકાર તેમની રજૂઆતને ધ્યાનમાં લેતું નથી, જેને લઈને ગ્રામજનોએ એક સેવાભાવી સંસ્થાની મદદ લઈને શ્રમદાન કરીને વાત્રક નદીમાં ચેકડેમ બનાવવાનું શરૂ કર્યું હતું। ચેકડેમનું કામ પણ 35% જેટલું કામ પૂર્ણ થઈ ગયું હતું। સ્થાનિકોમાં શ્રમદાન કરીને જળસ્ત્રોત જળવવાની કામગીરી કરવામાં ખૂબ જ ઉત્સાહ હતો, એવામાં જ સરકારના સિંચાઈ વિભાગ દ્વારા તંત્રની મંજૂરી વગર અને યાત્રિક મંજૂરી લીધા ના હોવાનું જાણવા મળતા સેવાભાવી સંસ્થાને પત્ર પાઠવી કામ બંધ કરવાનો આદેશ આપ્યો હતો, ત્યારે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જે આશા હતી તેના પર પાણી ફરી વળ્યું હતું અને સ્થાનિકોએ જણાવ્યું છે કે તંત્રમાં અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રએ અમારી પાણીની સમસ્યાની રજૂઆત સાંભળી નથી,
અને અમે સ્થાનિકો કોઈ સરકારી સહાય વગર અમારી જાતે શ્રમદાન કરીને એક સંસ્થાની મદદથી ચેકડેમ બનાવવાની શરૂઆત કરી છે, ત્યારે સરકારના આવા આદેશથી ભારે નિરાશા વ્યાપી ગઈ છે. અને સ્થાનિકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં જે જળ સ્ત્રોત છે જળવાઈ રહે તે માટે ગમે તે આદેશ હોય પરંતુ ચેકડેમનું કામ પૂર્ણ કરીને જ રહીશું એમ જણાવી સ્થાનિકોમાં ભારે પ્રતિક્રિયા આપી હતી. સરકારશ્રીનો જે નોટિસ આપી છે એ સરકારશ્રી અમે જોડે અમે એટલું જ અપેક્ષા રાખીએ તો અમારું કામ ચાલુ રહે અને ચાલુ કામમાં જો અમને મંજૂરી આપતી હોય તો અમને એક સહયોગ કર્યો કહેવાશે. જો સરકાર અમારા ઉપર કોઈ ખોટું દબાણથી અથવા તો કોઈ કાયદા કાનૂનથી અમને ડરાવી અને અમારું કામ બંધ કરવાનું કહે તો એ શક્ય નથી. અમે અમારું કામ જે ચાલુ છે એ ગતિથી જ અમે અમારું કામ ચાલુ રાખવાના છીએ. ક્યારે ખબર પડી તમને કે આ કામ બંધ કરવાનું છે? હજી મને ફોન ઉપર વાત થઈ છે અને વોટ્સએપ મેસેજ વાંચ્યો એના ઉપરથી મને જાણ થઈ છે કે આ કામ બંધ કરવાની નોટિસ આવી છે. માનો કે સરકાર બંધ કરાવે છે તો તમે કેવા પગલાં ભરશો? સરકાર જો બંધ કરાવે ત્યાં અમે આ કામ ચાલુ જ રાખવાના છે. એ લોકો ભલે અમારા ઉપર ગમે તે પેલું કરે તો અમને દંડા મારવા હોય તો મારે અથવા તો અમને જેલમાં ભરવા તો ભરે. અમે સવારે જે ટાઈમે કામ ચાલુ કરીએ છીએ એ ટાઈમે અમે અમારું કામ ચાલુ કરી દઈશું. અમારે અહીંયા કામ ચાલુ છે, પાયામાંથી જેવું અમે કામ ઉપાડ્યું છે એવું ને એવું અમે પૂર્ણ કરીએ. ભલે સરકાર ના પાડે કે અહીંયા કામ બંધ કરી નાખો તો પણ અમે કામ કરવા બંધ કરવા તૈયાર નથી. અમે બધાએ એક સાથે સંગઠન કર્યું છે એવું પૂર્ણ રીતે અમે આ ચેકડેમ પૂરો કરીશું. અમે જલ્દીથી જલ્દી પૂરો કરીશું. અમે સરકાર ભલે ના પાડે. એમ પ્રસાદ, NS ગુજરાત ન્યૂઝ, અરવલ્લી. આધુનિક યુગમાં શિક્ષા તે બાળકનો જન્મસિદ્ધ અધિકાર સાથે સરકારની જવાબદારી પણ છે. સારું શિક્ષણ, શુદ્ધ પાણી અને પોષણયુક્ત ભોજન તે મૂળભૂત અધિકાર છે, પરંતુ ઉનાના સુગર ફેક્ટરીની સ્કૂલમાં પાયાની એક પણ સુવિધા નથી અને વરસતા વરસાદમાં તંત્રના વાંકે બાળકોને ખુલ્લામાં ભણવા માટે મજબૂર બનવું પડે છે. ત્યારે આનું જવાબદાર કોણ? પ્રજા જે છે તે આ તમામ સવાલોનો જવાબ માંગી રહી છે. ઉના શહેરમાં આવેલી સુગર ફેક્ટરીમાં આવેલ સરકારી પ્રાથમિક શાળાની જર્જરિત હાલતમાં પગલે સ્કૂલમાં ઓરડાઓમાં બાળકોએ બેસાડીને ભણાવી શકાય તેવી સ્થિતિ નથી. ત્યારે સ્કૂલના ઓરડાઓમાં સ્લેબમાંથી ગમે તેવા પોપડા ઉખડે છે, જેના કારણે બાળકોના જીવના માથે જોખમ ઊભું હોય તેવું દેખાઈ રહ્યું છે. 1-8 ધોરણની આ પ્રાથમિક શાળામાં બાળકોને ના છૂટકે બહાર મેદાનમાં ભણવા મજબૂર થવું પડ્યું છે. ત્યારે એક તરફ વરસાદ વરસી રહ્યો છે ત્યારે બાળકોને કાં તો રજા આપી દેવામાં આવે છે કાં તો લતપત હાલતમાં અભ્યાસ કરાવવો પડે છે. વરસાદના સમયે મેદાનમાં પણ ગારો અને કીચડ જોવા મળી રહ્યો છે, ત્યારે બાળકોના કપડાં પણ ગંદા થઈ જતા હોય છે. ત્યારે શિક્ષકની આવી કપરી હાલત માટે જવાબદાર કોણ છે તે સવાલ ઉઠવા પામ્યો છે. મારું નામ છે રીતિબા નરેન્દ્રસિંહ પરમાર. મારે સ્કૂલમાં બેઠું ને ભણવું છે પણ ઉપરથી પોપડા પડે છે અને હું ભણતી વખતે ઉપરથી વરસાદ આવે છે તો પાણી પડે છે અને પોપડા પડે છે. મારે ભણવું છે તો બહાર બેઠીને ભણવું પડે છે. મારે સરકાર પાસે માંગણી જોઈએ છે, મારે નવી સ્કૂલ બની શકે. કૃષ્ણાબા પરમાર. મારી 3 બેબી અહીંયા ભણે છે પણ કંઈ બિલ્ડિંગની વ્યવસ્થા નથી એટલે એને બહાર બેહાડે છે. અને આ પ્રશ્ન ઘણાય વર્ષથી છે કે આમાં ઘણા આવીને કહી ગયા કે અમે તમને જમીન દેશું પણ હજી કઈ વ્યવસ્થા થઈ નથી જમીન બાબતની, કે બિલ્ડિંગની કઈ પરિસ્થિતિ સારી નથી. એમ માથે બાળકો બેઠા હોય ક્લાસમાં તો માથેથી પોપડા ખરે કે બાળકને વાગી જાય એવી પરિસ્થિતિ છે, એટલે જ છોકરાઓને બહાર બેસાડે છે. તો દરેક મા બાપને પોતાના છોકરાની ચિંતા હોય છે, તો આપની આપના છોકરાની ચિંતા લઈ ને આપની સરકાર પાસે કેવી માંગ છે કે આ સ્કૂલને એક જમીન ફાળવે, સારું બિલ્ડિંગ દે અને છોકરાને સારું શિક્ષણ આપે. મારું નામ કવા વૈષ્ણવી છે. હું 8 અભ્યાસ કરું છું તો અમારી સ્કૂલમાં પાણી પડે છે અને ઉપરથી પોપડા પડે છે તો અમારી સ્કૂલમાં બેઠવાની જગ્યા નથી. એને માટે અમારે વરસતા વરસાદમાં બેસવું પડે છે. તો સરકાર કંઈ અમારી સ્કૂલમાં કંઈ સ્કૂલ બનાવી દે તો અમે સારો અભ્યાસ કરી શકીએ. નીલકંઠભાઈ એલ ગોહિલ, અહીંયા સુગર ફેક્ટરીમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું. સર, વાત કરવામાં આવે તો છોકરાઓને બહાર બેસાડવામાં આવે છે, એ વિચાર શું? અમારી પાસે સુગર ફેક્ટરીના 3 રૂમ છે, ત્યાં
બહાર બેસાડવામાં એટલા માટે આવે કેમકે અમારે ત્યાં બેસાડવામાં લેખિત મનાય છે ટીપીઓ સાહેબની, અને વરસાદના લીધે ત્રણ રૂમ જર્જરિત હાલતમાં હોય ત્યાં બેસાડવામાં જીવનું જોખમ હોય ત્યાં અમે અંદર બેસાડતા નથી, એટલા માટે અમારે બહાર બેસાડીને ન છૂટકે ભણાવવા પડે. સાહેબ, વાલી મંડળ દ્વારા તેમજ આપ શિક્ષકો દ્વારા તે ઉપર રજૂઆત કરવામાં આવી છે જીવન બાબતે? હા ઘણી વાર લેખિત રજૂઆત થયેલી છે અને જમીનની વાતચીત ચાલુ હતી, પણ હવે છેલ્લે જમીન જે થાય એમાં સર્વે નંબરમાં કંઈક ગૌચર છે એના કારણે અમારી માંગણી છે રદ થયેલી છે. સાહેબ, વાલીઓ પાસેથી તેમજ બાળકો પાસેથી એવું જાણવા મળે છે કે અહીંયા પાણીની વ્યવસ્થા નથી, સાથોસાથ શૌચાલયની વ્યવસ્થાઓ નથી, જેથી કરીને શૌચાલયની વ્યવસ્થા નથી તેને લઈ જે કન્યાઓ છે આઠમા ધોરણમાં આવે એ પછી એને ભણવાનું બંધ કરી દે છે, સાચી વાત છે? શૌચાલયમાં અહીંયા છે પણ પાણીની સુવિધા નથી, એક શૌચાલય અતિ જર્જરિત છે અને બે છે સિન્ટેક્સના જે ફોલ્ડિંગ બનાવેલા છે એને માટે પાણીની સુવિધા નથી, એટલા માટે શૌચાલયનો ઉપયોગ થતો નથી. અને બીજું કે પાણીની નગરપાલિકાને અમે લેખિત ઘણી વાર અરજી કરેલી છે, હવે જો નગરપાલિકા અમને અલગથી કનેક્શન આપે તો અમારે પીવાના પાણીની પણ સુવિધા થઈ જાય. સાહેબ, વાત કરવામાં તો આવા ચોમાસાની સિઝન ચાલુ છે, વરસાદ ચાલુ હોય, બાળકોને બહાર ભણવું પડે છે ન છૂટકે, અને બહાર મધ્યાહન ભોજન કરવા માટે જમવા માટે બહાર વરસાદમાં બેઠું બેસવું પડે, શું કહેશો? મધ્યાહન ભોજનનો શેડ અમારી પાસે છે નહીં, અને અત્યારે જે મધ્યાહન ભોજન ચાલે છે એ ક્વાર્ટર્સમાં ચાલે છે, રસોડું અંદર છે અને બહાર એને જે રસોડા ક્વાર્ટર્સના મેદાનમાં બેસીને બાળકો ખુલ્લામાં મધ્યાહન ભોજન. તો છેલ્લા 5 વર્ષથી સુગર ફેક્ટરીની આ સ્કૂલ માટે વાલીઓ માંગ કરી રહ્યા છે. એક તરફ સુગર ફેક્ટરી બંધ થઈ રહી છે જેની પાછળ તમામ નાના મોટા કર્મચારીઓ બેકાર થયા છે, ત્યારે આર્થિક સ્થિતિ નબળી પડવા પામી છે, ત્યારે ત્યાંના રહેવાસીઓ બહાર કોઈ સારી સ્કૂલમાં પોતાના બાળકોને ભણાવી શકે તેવી સ્થિતિ નથી, ત્યારે ના છૂટકે તેમણે આ જર્જરિત સ્કૂલમાં બાળકોને ભણવા માટે મજબૂર થવું પડ્યું છે. ત્યારે 2015થી આ સ્કૂલમાં ડ્રોપ આઉટ રેશિયો વધી રહ્યો છે, ત્યારે 2015માં આ સ્કૂલમાં 558 બાળકો ભણતા હતા, જ્યારે 2018માં 343 બાળકો જ અભ્યાસ કરે છે. તો આ સમગ્ર જે ઘટના બનવા પામી છે તેનું કારણ શું છે અને આના પાછળ કોણ જવાબદાર છે તે આજે પણ સવાલ ઉઠવા પામ્યો છે. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ, ઉના. તો બુલેટિનમાં બસ આટલું જ, જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.